हेलो फ्रेंड्स, ग्रीन केम यूट्यूब चैनल में हूँ आईके सर आपनो हार्दिक स्वागत करू छू। मित्रों, 11 साइंस चैप्टर नंबर 1 नी अंदर आपणे लास्ट टाइम एसआई एकम पद्धति ना एकमो अने तेमा वपराता पूर्वगो विषय अभ्यास करी, मस्त मजा नी ट्रीक नो पण आपणे एमा अभ्यास कर्यो, जेथी सरळताथी आपणे विषय 20 पूर्वक याद राखी शकीए। जो मित्रों तमे आ लेक्चर नथी जोयो ए लास्ट वीडियो सुपर ट्रिक वालो, तो तमे लिंक में जाइ अने जोई सकशो। फर्स्ट टाइम तमे जुओ छो चेनल नी अंदर, तो खास करीने चेनल ने सब्सक्राइब करो, जेथी तमने नवा नोटिफिकेशन ना वीडियो मळता रहे। उपरांत तमारा फ्रेंड्स, क्लासमेट, सगा संबंधी अने रिलेटिव सुधी आ वीडियो ने पहोंचाड़ो, जेथी तेने पण महत्तम केमिस्ट्री ना ज्ञान नो लाभ मळतो रहे। तो मित्रों शुरू करिए, आज नो आपनो टॉपिक छे दर, वजन, कद अने घनता। तो सौ प्रथम आपणे जोईए दर अने वजन माटेनी वात। दर अने वजन प्रथम टॉपिक लीए आपणे दर। मित्रों आपणे दर विषय जोई गया छे। दर एटले शुं? दर एटले के द्रव्य जे वजन धरावे अथवा तो कद रोके, तेने आपणे दळ तरीके ओळखीए छे। द्रव्य एटले के दळ, तेमा रहेला द्रव्यनो जथ्थो। बीजो आपणे कही शकाय द्रव्यनो जथ्थो, द्रव्यनो जथ्थो दर्शावे छे। दळ ए द्रव्यनो जथ्थो दर्शावे छे मित्रों, अने द्रव्य ए जथ्थो अचळ होय छे, बराबर। दरेक जग्याए अथवा तो स्थान माटे ए अचल छे अथवा तो चौक्स छे। केवुं छे भाई? चौक्स। एटले के कोई पण जग्याए तेनुं दळ मापवामां आवे तो ए सेम रहे छे, द्रव्यनो जथ्थो बदलातो नथी, कारण के तेना उपर गुरुत्वाकर्षण बळनी लागू पड़तुं नथी। गुरुत्वाकर्षण बळ लागू पड़तुं नथी, आना ऊपर गुरुत्वाकर्षण बल लागू पड़े नहीं। गुरुत्वाकर्षण बल लागू न पड़े, माटे आपणे एने कही सकीए छे के फिक्स धरावे छे। द्रव्य ए दरेक जग्याए नो जथ्थो अचल अने सेम रहेशे, जेने दळ कहेवाय। मित्रों बीजी टर्म्स जोईए एना सापेक्षमां वजन। वजन अने द्रव्य बन्ने जथ्थो दर्शावे छे, बराबर। दळ जे छे एने आपणे वजन पण कही शकीए, बराबर। एटले द्रव्यना जथ्थाने मापन करीए तो ए मापन ए वजन दर्शावे छे। परंतु मित्रों आना उपर गुरुत्वाकर्षण बळनी असर थाय, बराबर। गुरुत्वाकर्षण बळनी असर थशे, गुरुत्वाकर्षण बळनी असर थशे। माटे मित्रों एक जग्याए थी बीजा जग्याए तेनुं वजन बदलाय, दरेक जग्या माटे अलग वजन धरावे। एक्जाम्पल तरीके आपणे मित्रों वात करीए, माणसनुं वजन लीए, માણસનું વજન બંને ગ્રહ ઉપર અલગ આવે, પૃથ્વી પર એક ચોક્કસ વજન હોય અને મંગળ ગ્રહ ઉપર જઈએ તો મંગળ ગ્રહ પર પણ એનું વજન અલગ જોવા મળશે, કારણ કે તેના ઉપર ગુરુત્વાકર્ષણ બળની અસર થતી જોવા મળે છે। અને મિત્રો આપણે એનો એસઆઈ એકમ જો દળનો લેવામાં આવે તો દળ માટે આપણે એસઆઈ એકમ કિલોગ્રામ લઈએ છીએ। दळ માટેનો આપણે એસઆઈ એકમ લઈએ તો એસઆઈ એકમ પદ્ધતિમાં આપણે દળને કિલોગ્રામથી દર્શાવવામાં આવે છે। શેમાં દર્શાવીએ છીએ મિત્રો? આપણે કિલોગ્રામમાં, અને કિલોગ્રામ કોના માટે છે? મોટા વજન માટે। તો આપણે નાનું વજન દર્શાવવું હોય તો મિત્રો આને આપણે ગ્રામમાં દર્શાવીએ છીએ, ગ્રામમાંથી આપણે જે છે એ માઇક્રોગ્રામમાં પણ દર્શાવીએ। આ દરેક એકમ આપણે ભણી ગયા, માઇક્રોગ્રામ પછી આપણે જે છે એ નેનોગ્રામમાં પણ દર્શાવી શકીએ,
मित्रों ग्राम माटे आपणे 10^3 लखीए छे किलोग्राम माटे बराबर अने एक किलोग्राम बराबर लखीए के एक किलोग्राम इज इक्वल टू 1000 ग्राम थशे अथवा तो 10^3 ग्राम थी दर्शावी शकाय। मित्रों माइक्रो कोना माटे आपणे लीए छे तो 10^6 माटे लीए छे अने नेनो माटे आपणे 10^9 लीए छे बराबर 10^-9 खूबज सूक्ष्म नानू वजन। तो आ जुदा जुदा एकम पद्धति प्रमाणे वजन ने आपणे दर्शावी शकीए छे। त्यारबाद आपणे मित्रों जोईए कद घनता अने तापमानो संबंध एना पहेला तमे बोर्ड वर्क ने पोज करी अने लखी लो। मित्रों आपणे जोईए वजन ना एसआई एकम बाद वजन नुं मापन वजन नु मापन कई रीते करवामां आवे छे बराबर वजन नु मापन ए वजन काटा थी करवामां आवशे वजन काटा जेने विज्ञान नी भाषा मां वैश्लेषिक तुला तरीके ओळखवामां आवे छे वैश्लेषिक तुला थी तेनु वजन करवामां आवे छे प्रयोगशाला नी अंदर होय छे अने हालना समय मां डिजिटल ए वेट बेलेंस आवी गया छे जे स्लीट वाला होय तो मित्रों टेंशन लेवामां आ दरेक वस्तु तमने हमणा आपणे केमिस्ट्री नी लेब नी अंदर बतावामां आवशे एटले प्रेक्टिकल बेस तमने बधुं बतावीश। त्यारबाद आपणे आगळ जोईए कद माटेनी वात तो मित्रों आया सुधी क्लियर छे आगळ आपणे वधीए अने आगळ आपणे कद माटेनी वात करीशुं। वजन अने दळ कम्प्लीट कर्या बाद कद माटेनी वात मित्रों दल अने वजन ए घन पदार्थ ने खास लागू पड़तो द्रव्य नो जे छे भौतिक अवस्था घन माटे लागू पड़तो कंसेप्ट हतो। प्रवाही खास करीने मित्रों कद धरावे एटले के प्रवाही के प्रवाही माटे अपने कद नो उपयोग करीए छे। आ प्रवाही माटे कद नो उपयोग करीने एनो जो आपणे एकम जोईए तो एनो एकम ए लीटर एकम कद नो एकम सामान्य रीते आपणे लीटर लीए छे मित्रों अने लीटर उपरांत एसआई एकम पद्धति में आपणे तेने मीटर क्यूब थी पण दर्शावेलू छे। एसआई एकम पद्धति में आपणे जोईए तो एसआई एकम में मित्रों आने आपणे मीटर क्यूब थी दर्शावेलू छे। हवे मित्रों रिलेशनशीप जोईए के एक लीटर बराबर केटला मिली लीटर थाय एमएल थाय तो एक लीटर बराबर मित्रों 1000 मिली लीटर थशे कोनो रिलेशनशीप छे लीटर बराबर मिली लीटर। एवी ज रीते मित्रों बीजा नाना एकम में आपणे दर्शावीए तो बीजा नाना एकम नी अंदर आपणे लखी शकीए के एक सेंटीमीटर बराबर एक सेंटीमीटर क्यूब लीए बराबर तो एक सेंटीमीटर क्यूब बराबर आपणे लखी शकीए 1000 डेसीमीटर क्यूब अथवा तो आम पण तमे लखी शको 1000 सेंटीमीटर क्यूब बराबर 1 डेसीमीटर क्यूब। तो आ बने रिलेशनशीप छे मित्र आपणे याद राखवाना छे आ एकम एक्जाम में आपणने पूछाशे एना माटे आ एमबी छे 1000 सेंटीमीटर क्यूब इज इक्वल टू 1 डेसीमीटर क्यूब एंड हियर 1 लीटर इज इक्वल टू 1000 मिलीलीटर। हवे एनो एकम आपणे जोईए मीटर एसआई एकम में मीटर क्यूब नाना एकम में सेंटीमीटर क्यूब छे डेसीमीटर क्यूब छे मिलीलीटर छे लीटर छे एनाथी दर्शावामां आवे। तो मित्रों जोईए मापन प्रयोगशाळामां तेनुं मापन कई रीते करवामां आवे छे प्रयोगशाळामां तेनुं मापन कद मापवा माटेना साधनो छे जेने कद मापक साधन तरीके ओळखवामां आवे कद मापक अथवा मापन साधन कद मापन साधन द्वारा तेनुं मापन करवामां आवे छे। तो जोईए मित्रों ए कया साधनो छे जे कद मापन तरीके ओळखवामां आवे छे फर्स्ट छे ए पिपेट त्यारबाद ब्यूरेट त्यारबाद जे छे ए नळाकार जेने कोनिकल फ्लास्क पण कहेवामां आवे छे त्यारबाद छे ए मेजरिंग सिलिंडर
जे नळાકરણ માટે આપણે લખી શકીએ અને એક છે એ ફ્લક્સ જેનાથી આપણે પણ વોલ્યુમ માપી શકીએ છીએ અંકિત નળાકાર અને કદ માપક ફ્લક્સ બરાબર મેઝરિંગ સિલિંગર છે પછી કદ માપક ફ્લક્સ આટલા સાધનોથી મિત્રો કદનું માપન પ્રયોગશાળામાં આપણે માપી શકીએ છીએ હવે એના આપણે વેટ જોઈએ તો એના માપ જોઈએ કેટલા માપની એ હોય જેમ કે પીપેટ છે મિત્રો એ 10 ml હોય મિલીલીટરમાં પછી 25 મિલીલીટરની હોય અને 50 ml ની જોવા મળે છે બ્યુરેટ પણ મિત્રો સામાન્ય બ્યુરેટ પ્રયોગશાળામાં આપણે 50 ml ની બ્યુરેટ વાપરીએ છીએ નળાકણ પણ મિત્રો 5 ml થી લે અને અત્યારે સૂક્ષ્મ નેનો ટેકનોલોજીનો જો આપણે વાત કરીએ તો 1 સેન્ટીમીટર ક્યુબની જેમ જે છે 1 સેન્ટીમીટર ક્યુબ જેટલું જે છે એ નળાકાર ધરાવતો પણ આપણે ડેવલપ કરેલો છે એટલે કે 1 સેન્ટીમીટર થી લઈ 10 ml બરાબર પછી 50 ml 100 ml 250 ml 500 ml અને 1000 અથવા તો 1 લિટર સુધીના કદ ધરાવતા મેઝરિંગ સિલિન્ડર જોવા મળે છે નળાકાર જોવા મળે છે સેમ ફ્લાસ્કની પણ હિસ્ટ્રી છે મિત્રો 10 ml થી લઈ 100 ml 50 ml 250 500 ml અને 1000 એટલે કે 1 લિટર સુધીના ફ્લાસ્ક જોવા મળે છે મિત્ર આ કદ માપક ફ્લાસ્ક છે એનો આપણે આકાર જોઈએ ને તો એનો આકાર આપણને આ રીતનો જોવા મળશે નળાકાર મિત્રો જે છે સિમ્પલ ઓવ આકાર ધરાવશે આ બધાને આપણે પ્રેક્ટિકલી હમણાં જોશું અને બ્યુરેટ મિત્રો આવી લાંબી નળી જે છે એ નળાકાર નળી છે જ્યાં એનો પિનસ્કોપ હોય અને પીપેટ પણ સેમ એ બે પ્રકારની પીપેટ આવે છે એક આ વચ્ચેથી ફૂલેલી અને એક પીપેટ જે છે સીધે સીધી આવું વોલ્યુમ ધરાવતી પીપેટ જોવા મળે છે તો આ મિત્રો કદ માપક સાધનો હતા જેનાથી આપણે કદનું માપન કરી શકીએ છીએ ટેન્શન ના લો હમણાં જ આપણે થોડી એવી ક્ષણમાં કેમિસ્ટ્રીની પ્રેક્ટિકલ લેબમાં એન્ટર થવાના છીએ અને દરેક વસ્તુ તમને હું બતાવીશ અને એનો યુઝ કેમ છે એ બતાવીશ મિત્રો બોરોસિલિકેટ કાચના હોય અને એની અંદર જે છે એ પ્લાસ્ટિક પણ હોય છે બંનેની અંદર થી એ મટીરિયલ જોવા મળે ચાલો બોર્ડવર્ક તમે નોંધી લો અને ત્યારબાદ આપણે આગળ વધીએ ઘનતા એના માટેની વાત અને તાપમાન કદ બાદ મિત્રો આપણે ઘનતાની વાત કરીએ મિત્રો આ વિડીયો આજનો ખૂબ જ ઇન્ટરેસ્ટેડ વિડીયો છે કારણ કે તમે પ્રેક્ટિકલ લાઈવ સાધનો પ્રયોગશાળાની વિઝિટ કરશો સાધનો જોશો તેનો ઉપયોગ જોશો અને કન્ટેન્ટ પણ શીખશો અને આના એકમો એ આપણે યાદ રાખીશું ત્યારબાદ મિત્રો જોઈએ ઘનતા ઘનતા જેને ડેન્સિટી તરીકે આપણે ઓળખીએ છીએ જેના સિમ્બોલ બે છે ડી અથવા તો રો બે અલગ સિમ્બોલથી એને દર્શાવવામાં આવે છે સ્મોલ ડી અથવા તો રો એ ઘનતાને દર્શાવવામાં આવે છે ઘનતા એટલે પ્રતિ એકમ અથવા તો પ્રતિ એકમ કદમાં રોકાયેલો લિક્વિડ હોય અથવા તો સોલિડ હોય પ્રતિ એકમ કોષમાં રોકાયેલો જથ્થોને ઘનતા તરીકે આપણે મિત્રો ઓળખીએ છીએ ઘનતાનો જો એસઆઈ એકમ આપણે લેવો હોય ઘનતાનો એસઆઈ એકમ લેવો હોય તો ઘનતાના એસઆઈ એકમને આપણે બે વસ્તુથી વ્યાખ્યાયિત કરી શકીએ છીએ બે એકમ આપણે એ લેવા પડે નંબર વન કે કદનો એસઆઈ એકમ અને દળનો એસઆઈ એકમ એક લેવાનું દળનો એસઆઈ એકમ અને કદનો એસઆઈ એકમ આ બંને એકમ આપણે લઈએ મિત્રો તો બંને એકમથી ઘનતા દર્શાવી શકીએ છીએ મિત્રો આપણને ખબર છે કે દળનો એસઆઈ એકમ આપણે કિલોગ્રામ લઈએ છીએ અને આના જ પહેલા આપણે જોઈ ગયા કે કદના એસઆઈ એકમને આપણે મીટર ક્યુબ થી દર્શાવીએ છીએ માટે ઘનતા રો બરાબર આપણે લખી શકીએ કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ અથવા ઇન્વર્સ પ્રતિ ન લખવું હોય તો ઇન્વર્સ થી પણ દર્શાવી શકાય આ ઘનતા માટેનો મિત્રો
એકમ થશે. નાના દળ માટે ઘનતાને બીજા નાના એકમમાં પણ દર્શાવી શકાય, જેમ કે કિલોગ્રામને આપણે ગ્રામમાં લખી શકીએ અને મીટર ક્યુબને સેન્ટીમીટર ક્યુબ થી પણ દર્શાવી શકાય. તો બીજો ઘનતાનો એકમ મિત્રો આપણી પાસે ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ પણ લખી શકાશે. તો મિત્રો ચાલો આપણે જઈએ રસાયણ વિજ્ઞાનની પ્રેક્ટિકલ લેબમાં. બોરવર્ક ને નોંધી લો તમે. ત્યારબાદ લાસ્ટ ટોપિક આપણે ભણશું તાપમાન, અને ત્યારબાદ આજનો લેક્ચર ફિનિશ. આપણે થિયરીમાં વજન અને દળનો અભ્યાસ કર્યો તથા કદ માપક સાધનો ની વાત કરી. મિત્રો આપણે કદ માપક સાધનો અને દળ માપવા માટે વજન માપવા માટેના જે છે વિશ્લેષિત અથવા ઇલેક્ટ્રિક તુલા જે છે ઇલેક્ટ્રિક કાંટા વજનિયા એનો આપણે અભ્યાસ કર્યો. મિત્રો અહીંયા આપણી પાસે છે એ સાયન્ટિફિક વિશ્લેષિત તુલા છે, એનું ઇન્સ્ટ્રુમેન્ટ છે. આ ઇન્સ્ટ્રુમેન્ટ એ કાચની પેટીમાં રાખેલું હોય છે જેને આપણે અહીંથી ખોલી શકીએ છીએ. આ બે ને ખોલવાના ભાગ છે, એક સાઈડ વજન મૂકવાનું છે મિત્રો અને એક સાઈડ આપણો પદાર્થ મૂકવાનો છે. બંને મૂકીએ એટલે આના જે છે વચ્ચે નીડલ છે એ નીડલથી આપણે વજન કરી શકીએ. આ વચ્ચેનો ભાગ જે છે એને આપણે નીડલમાંથી વજન માપી શકીએ છીએ. અને જ્યારે વજન મૂકીએ ત્યારે મિત્રો આને ઊંચું કરવાનું, ઊંચું કરો એટલે તમે વચ્ચેના જોજો કે આ ભાગ ઊંચો થશે. આ ઊંચો ભાગ થાય એનાથી આપણે બંને બાજુ જે છે વજન મૂકી અને વજન કરી શકીએ છીએ. આ વિશ્લેષિત તુલા છે, વૈજ્ઞાનિક બેલેન્સ તરીકે પણ એને ઓળખવામાં આવે છે. પરંતુ મિત્રો હાલના સમયમાં આપણે ઇલેક્ટ્રિક બેલેન્સનો ઉપયોગ કરીએ છીએ, વિશ્લેષિત તુલાનો ઉપયોગ કરતા નથી. હવે આની ઉપયોગીતા શું છે? ખૂબ જ સૂક્ષ્મ નાનામાં નાનું વજન હોય તો પણ મિત્રો આપણે આનાથી પદાર્થનું વજન માપી શકીએ છીએ. જો એના માટેની વાત કે આપણી પાસે આ વજન બોક્સ છે, વજન બોક્સની અંદર માપ જોઈએ તો ક્યાંથી કેટલા નાના એવા સૂક્ષ્મ આપણને માપ આપેલા છે. તો મિત્રો આપણી પાસે ઓછામાં ઓછું માપ જે છે એ 200 મિલીગ્રામનું માપ છે. મિલીગ્રામ હો મિત્રો, ગ્રામ નહીં, 200 મિલીગ્રામનું માપ છે. પછી 500 મિલીગ્રામ છે. આ માપ આપણે જોઈએ તો મિત્રો એ માપ આપણે ગોઠવેલા છે કે કેટલા કેટલા માપ છે. તો આ દરેકને આપણે ગોઠવીએ તો મિત્રો ખબર પડશે કે આપણી પાસે માપ કેટલા કેટલા છે. આ 20 મિલીગ્રામ થી લઈ અને 100 મિલીગ્રામ સુધીના જુદા જુદા માપ છે. 200 મિલીગ્રામ છે બરાબર, પછી 50 મિલીગ રામ છે, અને આવા મિલીગ્રામમાં એના જુદા જુદા વજન છે. 10 મિલીગ્રામ છે, પછી આ 5 મિલીગ્રામ છે, અને આ 1 મિલીગ્રામ છે. એટલે 200 મિલીગ્રામ સુધીના આવા જૂના સૂક્ષ્મ વજન આપણે કરી શકીએ છીએ, જેને આપણે આ રીતે લઈ આનાથી પકડી અને આ ખોલી અને અંદર મૂકીને વજન કરી શકીએ છીએ. તો આ રીતે મિત્રો એક બાજુ વજન મૂકવાનું છે અને એક બાજુ પદાર્થ મૂકવાનું છે. ત્યારબાદ આપણે જે છે એને ઊંચું કરીએ તો ઊંચું કરવાથી જે છે વચ્ચે મિડલમાંથી આપણે એનું વજન નોંધી શકીએ છીએ. તો આ સૂક્ષ્મ વજન હતા એના માટેની મિત્રો વાત હતી. હવે આપણે જોઈએ કે આના પછીના કેવા વજન, મોટા વજન છે એના માટેની વાત. જે ગ્રામમાં વજન હોય તે આ સૂક્ષ્મ વજનની આપણે વાત જોઈ. હવે ગ્રામમાં વજન છે એના માટે આપણે મિત્રો વાત જોઈએ કે બીજા ગ્રામમાં પણ વજન આપણે માપી શકીએ છીએ. આ સાયન્ટિફિક બેલેન્સ આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. ત્યારબાદ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે 1 ગ્રામ વજન છે, 1 ગ્રામ. ત્યારબાદ આપણી પાસે છે આ 2 ગ્રામ વજન છે, આ 2 ગ્રામ લખેલું છે બરાબર, 2 ગ્રામ વજન. ફરીથી આ 5 ગ્રામ વજન છે મિત્રો, 5 ગ્રામ લખેલું છે, અને આ 10 ગ્રામ વજન છે, 10 ગ્રામ વજન. ત્યારબાદ મિત્રો આગળ વધીએ તો 20 ગ્રામ વજન છે, 20 ગ્રામ, ફરીથી 20 ગ્રામ, 50 ગ્રામ, 50 ગ્રામ વજન, અને 100 ગ્રામ વજન. તો 1 મિલીગ્રામ થી મિત્રો 100 ગ્રામ સુધીના વજન સાયન્ટિફિક બેલેન્સની અંદર માપવામાં આવે છે. હવે આપણે જોઈએ મિત્રો ઇલેક્ટ્રિક બેલેન્સ એના માટેની વાત. મિત્રો આપણી પાસે સેકન્ડ નંબરની સિસ્ટમ છે. તો બીજું વજન માપવા માટેનું જે છે એ કાંટો છે જેને ઇલેક્ટ્રિક બેલેન્સ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો
खोली वजन मूकी बंद कर वजन कर सौ प्रथम अपने स्टार्ट करे तो आ रीते स्टार्ट कर प्रथम टेर कर जीरो पर ला आ टेर करो एटले मित्रों ए जीरो ऊपर आवशे आ जीरो वजन छे ए दर्शावे त्यारबाद आपणे कोई पण एना ऊपर वजन मूकशुं तो वजन ए दर्शावे मतलब के आपणे खाली टेस्ट ट्यूब नुं वजन करवुं छे के खाली टेस्ट ट्यूब नुं वजन तो टेस्ट ट्यूब जे छे ए मूकी देवानी त्यारबाद एने बंद करी देवानुं तो 11 ग्राम जे छे आपणने वजन रीडिंग मां मळे छे 11.05 ए खाली टेस्ट ट्यूब नुं वजन छे पछी एमां पदार्थ भरी लईए तो पदार्थ भरीने पण तेनुं वजन करी शकाय छे तो आ सेकेंड इलेक्ट्रिक बेलेंस छे खूब इजी छे साइंटिफिक बेलेंस ना सापेक्ष में खूब इजी मेथड छे त्यारबाद मित्रों आपणे कद मापक साधनों छे तेनो अभ्यास करीशुं कद आडो तो फोन हेलो मित्रों आपणी पासे कद मापक साधनों आए घणा बधा छे एमां जोईए प्रथम आ ब्युरेट छे मित्रों अने ब्युरेट राखवा माटेनो स्टेन्ड केवाय ब्युरेट स्टेन्ड आ ब्युरेट छे ब्युरेट मतलब केटला कदनो आपणे ब्युरेट मां कद मापन करी शकीए छे तो मित्रों जुओ आ ब्युरेट मां प्रवाही ढोळाई न जाय एना माटेनो आ ब्युरेट नो पिंच कॉक छे जेनाथी प्रवाही ने आपणे काढी शकीए छे अहींथी दबाव प्रेस करो एटले प्रवाही ने काढी शकाय हवे मित्रों तमे जोई शको छो के आ 50 ml सुधी नुं रीडिंग लखेलुं छे आ 50 ml नुं रीडिंग अहीं लखेलुं छे तदुपरांत अहींया जे छे आपणे जीरो रीडिंग छे आ रीडिंग अहीं लखेलुं छे जीरो आखी ब्युरेट भरी तो कद 50 ml पदार्थ द्रावण के प्रवाही लीधेलुं मीनिंग 50 ml આપણે કદ લખી શકીએ છીએ તથા 50 ml બ્યુરેટ જે છે જુદા જુદા કદની હોય આ 50 ml કદની આપણી પાસે જનરલી પ્રેક્ટિકલમાં વપરાતી બ્યુરેટ છે જ્યારે બ્યુરેટનો ઉપયોગ પૂર્ણ થઈ જાય મિત્રો ત્યારે આ રીતે આપણે બ્યુરેટને પ્રેક્ટિકલ બાદ લેબોરેટરીમાં રાખીશું અને લેબને છોડીશું ત્યારબાદ સેકન્ડ મિત્રો આપણી પાસે છે પિપેટ આ પિપેટ પણ આપણી પાસે છે 10 ml વોલ્યુમ છે એની નોર્માલિટી 1/10 છે એ નોર્મલ અને બોરોસિલિકેટ કાચની છે 27° સેલ્સિયસ તાપમાને એક્સપેરિમેન્ટલ ટેમ્પરેચરે પ્રમાણિત કરેલી બ્યુરેટ છે આ મિત્રોનું 0 થી આયા સુધીનું જ્યારે આપણે આખી બ્યુરેટ ભરીએ તો આ બ્યુરેટ જે છે એનું કદ 10 ml થશે આમાં લીધેલા પ્રવાહીનું કદ 10 ml કહેવાય તો 10 ml ની આ બ્યુરેટ છે આયા સુધી આપણે લેવાનું આયસી દ્રાવણ ત્યારબાદ મિત્રો સેકન્ડ આપણી પાસે છે મેઝરિંગ સિલિન્ડર જે 100 ml કદ ધરાવતો છે મિત્રો આયા સુધી આપણે પાણી ભરીએ ને આયાથી આપણે પાણી ભરવાનું અથવા તો કોઈ પણ પ્રવાહી પદાર્થ ભરવાનું આયાનું ઢાંકણું છે તો આયા સુધી જ્યારે આપણે પ્રવાહી પદાર્થ ભરીએ ત્યારે 100 ml એનું વોલ્યુમ થશે ત્યારબાદ સિલિન્ડર છે આ સિલિન્ડર બોરોસિલિકેટ કાચના બધા કાચના સાધનો બોરોસિલિકેટના જ હોય છે મિત્રો ટોટલ વોલ્યુમ જે છે એનું 100 ml છે આયથી મિત્રો આયા સુધીનો આપણે પ્રવાહી પદાર્થ ભરશું તો એ 100 ml થશે જો ફ્લાસ્ક પણ 100 ml આ પણ 100 ml અને આપણે દ્રવ્યની અવસ્થાઓમાં પ્રવાહીના ગુણધર્મો વિશે અભ્યાસ કરી ગયા છે કે પ્રવાહી એ કદ ચોક્કસ ધરાવે છે આકાર અલગ અલગ આ 100 ml પ્રવાહીને આમાં હું રાખીશ તો આ નળાકાર જેવો આકાર ધારણ કરશે આમાં રાખશું તો ફ્લાસ્ક જેવો આકાર ધારણ કરશે સેકન્ડ આ ફ્લાસ્ક છે મિત્રો એ પ્લાસ્ટિકનો ફ્લાસ્ક છે પણ એન્ટી એસિડ રેઝિસ્ટન્સ હોય એસિડ ને આમાં ભળો સાંદ્ર એસિડ ને તો પણ એ પીગળતો નથી એ સ્પેશિયલ પ્રકારના પ્લાસ્ટિક નો કાચ છે હવે મિત્રો આનો યુઝ આપણે જોઈએ કે કઈ રીતે કદ માપવામાં આવે તે અથવા તો એક્સપેરિમેન્ટ તમને બતાવું આપણી પાસે પોટેશિયમ ક્રોમેટ નું દ્રાવણ છે K2Cr2O7 પોટેશિયમ ડાયક્રોમેટ નારંગી રંગનું દ્રાવણ મિત્રો આને ભરવા માટે ખાસ એની ટ્રીક છે પ્રેક્ટિકલ રસાયણ વિજ્ઞાનના આપણે જ્યારે લેક્ચર મૂકશું ત્યારે વધારે ડિટેલમાં વાત કરશું અત્યારે સંપૂર્ણ તમને એમ જ કહી દઉં આ આંગળી રાખીને સબ કરવાનું સબ કરી અને આપણે જે છે ઝીરો સુધી લઈ જવાનું છે મિત્રો ક્યાં સુધી લઈ જવાનું છે આ ઝીરો સુધી લઈ જવા માટે આપણે વધારાનું દ્રાવણ અહીંથી દૂર કરશું
વધારાનું દ્રાવણ દૂર કરો એટલે ઝીરો સુધી આવશે, અને ઝીરોમાં માત્ર સપાટી મિત્રો નીચેની સપાટી કાઉન્ટ થાય એમ જોવાનું, આ નીચેનું ભાગ જે છે ઝીરોને સ્પર્શ થવું જોઈએ, અને ત્યારબાદ મિત્રો આપણે એને ફ્લાસ્કની અંદર લઈ શકીએ છીએ આ રીતે। तो फ्लास्क नी अंदर पण एनु वॉल्यूम मापवामां आवशे, तो मित्रों तमे जोई शको छो 10 ml रीडिंग बतावे छे। केटलुं रीडिंग बतावे छे? 10 ml, एटले के आ 10 ml कद आपणे लीधुं। आ रीते न लेवुं होय तो आ बल्ब जे छे एनाथी पण आपणे लई शकीए छे। बल्ब ने पहेला दबावानी अने आम रीते राखवानी, खास करीने सांद्र एसिड नो उपयोग करता होय मित्रों त्यारे आनो यूज थशे बल्ब नो, खास करीने सांद्र एसिड माटे ने आ एनो उपयोग थशे। મંદ દ્રાવણ માટે આપણે એનો યુઝ કરતા નથી। ફરીથી 10 ml વોલ્યુમ આપણે આમાં લઈએ તો મિત્રો 20 ml વોલ્યુમ આમાં થશે, જો 20 ml વોલ્યુમ થતું જોવા મળે છે। એટલે આ 20 ml કદ ધરાવતું પોટેશિયમ ડાયક્રોમેટનું આપણે માપન કર્યું, એનો સાધો એવો કદ માપક સાધનો આપણે જોયા, નળાકાર ફ્લાક્સ પીપી બ્યુરેટ। હવે આગળ મિત્રો આપણે तापमान नो अभ्यास करवाना छे। ए तापमान माटे मापवानुं साधन जोईए जेनु नाम छे थर्मोमीटर। मित्रों तापमान फेरन हीट एटले के फेरन अन सेल्सियस अने अन फेरन हीट अंशमां अने बीजो अन सेल्सियसमां मापवामां आवे छे मित्रों। आ थर्मोमीटर छे, तमे जोई शको छो आकृतिनी अंदर थर्मोमीटर। थर्मोमीटर ना नीचेना भागे मित्रों मर्क्यूरी आवेलो होय पारो, जे एक धातु छे अने अपवादरूप छे। धातु क्यारे प्रवाही स्वरूपे न होय पण आ पारो जे छे ए प्रवाही रूप धातु छे, जे अपवाद छे। केमिस्ट्री में आपणे याद राखीशुं नॉलेज माटे। मित्रों तमे जोई शको छो के एना रीडिंग, ए रीडिंग थर्मोमीटर ना आपणने अहींथी बताय छे 10 अंश सेल्सियस, अहींथी तेनुं रीडिंग बताय छे 10 अंश सेल्सियस रीडिंग छे। त्यारबाद मित्रों आपणे जोईए तो एनी हायेस्ट रेन्ज क्यां सुधी छे, तो मित्रों आनी हाईएस्ट रेंज जोवामां आवे तो 110 अंश सेल्सियस सुधी छे। आपणे जोई शकीए छे 110 अंश सेल्सियस सुधी तेनी रेंज छे, 100 अंश सेल्सियस अने त्यारबाद 10 डिग्री वधारे। आ 100 अंश सेल्सियस छे, 90 अने 100 अंश सेल्सियस अने त्यारबाद वधारानुं 10 अंश सेल्सियस माटे 110 अंश सेल्सियस। आ 100, 90 अने आ 100 + 10 110 अंश सेल्सियस धरावतुं आ थर्मोमीटर छे, 110 अंश सेल्सियस। हवे मित्रों आपणे जोईए तो प्रत्येक 10-10 आकाना कापा होय छे। अत्यारे टेम्परेचर मापवुं होय के वातावरणनुं टेम्परेचर केटलुं छे, तो वातावरणनुं टेम्परेचर मित्रों आपणे अत्यारे मापीए तो वातावरणनुं टेम्परेचर आपणने पारो मर्क्यूरी ज्यां सुधी स्टेबल थयेलो बताय छे त्यां सुधी आपणे જોઈ શકીએ છીએ એ 37.5 અંશ સેલ્સિયસ છે। તો મિત્રો આ હતી કેમિસ્ટ્રીની વાતો। પ્રાયોગિક રસાયણ વિજ્ઞાનમાં આપણે લાઈવ રસાયણ વિજ્ઞાનની લેબમાં વિઝિટ કરી અને સાધનોની ઓળખ લાઈવ જોઈ, ફોટાના પિક્ચરમાં પુસ્તકમાં પણ આપણને આપેલી છે, આપણે રૂબરૂ એની જોઈ યુઝ જોયો। આગળ આપણે પ્રાયોગિક રસાયણ વિજ્ઞાનની અંદર પણ પ્રેક્ટિકલ બધા શીખવાના છીએ, તે 1x1 આપણે વધારે એની માહિતી મેળવી। વિદ્યાર્થી મિત્રો ખૂબ આપણે મજા કરી, કદ માપક સાધનો, વજન, વિશ્લેષિક તુલા, ઇલેક્ટ્રિક બેલેન્સ એ બધાને જોયા, નિહાળ્યા, તેનો ઉપયોગ જોયો અને લેબની મસ્ત મજાની પ્રાયોગિક રસાયણ વિજ્ઞાનની વિઝિટ કરી। હવે મિત્રો લાસ્ટ ટોપિક ઉપર આપણે આગળ વધીએ, તાપમાન। તાપમાન માપવા માટે મિત્રો થર્મોમીટરનો ઉપયોગ થાય છે, તાપમાનનું માપન થર્મોમીટર દ્વારા થશે, તાપમાનનું માપન મિત્રો થર્મોમીટર દ્વારા થશે, તાપમાનનું માપન થર્મોમીટર દ્વારા થાય, થર્મોમીટર। અને આ થર્મોમીટર થી માપન માટેના આપણે જો એકમ લઈએ મિત્રો તો તાપમાનના એકમ, માપવા માટેના એકમ 3 છે, એક અંશ સેલ્સિયસ, એક અંશ ફેરનહીટ અને એક કેલ્વિન। સી એટલે મિત્રો અંશ સેલ્સિયસ છે, અંશ સેલ્સિયસમાં માપન થશે, એક માપન મિત્રો અંશ ફેરનહીટમાં થાય અને એક મિત્રો કેલ્વિનમાં થશે। અને તાપમાનનો SI એકમ આપણે જોઈ ગયા કેલ્વિન છે, આ 3 એકમમાં એનું માપન દર્શાવવામાં આવે છે અને આના વચ્ચેના રિલેશનશીપના જુદા જુદા સૂત્રો છે જેનો આપણે અભ્યાસ હમણાં કરવાના છીએ, બરાબર।
एना पेला केटलाक मापेला तापमान नी वेल्यू आपणे जोई लीए जे एग्जाम मां वारंवार पूछाती होय छे एना संबंध होय छे तो आपणे खास याद राखवानुं कोष्टक अने समजवानुं आ याद न राखो तो कोई टेन्शन नहीं हमारा सूत्र द्वारा कई रीते शोधी सकाय तेनी पण आपणे माहिती जोवाना छे एटले न याद रहे तो कोई टेन्शन नहीं। जेम के मापन पानी नु ठार बिंदु मित्रों अंश सेल्सियस मां जीरो छे फेरनहाइट मां 32 छे अने केल्विन मां 273.15 जेने राउंड फिगर मां आपणे 273 पण लखी शकीए छे 273 केल्विन छे। मित्रों ओरडानो एटले के रूमनु अथवा तो वैज्ञानिक भाषा में आपणे जेने यूनिवर्स टेम्परेचर स्वीकारेलू छे सामान्य तापमान ते अंश सेल्सियस नी अंदर 25 छे फेरनहाइट मां 77 छे अने 298 ए केल्विन मां छे। त्यारबाद आगळ वधीए मित्रों आपणा ह्यूमन बॉडी माटेनुं टेम्परेचर मानव शरीरनुं टेम्परेचर जोईए ह्यूमन बॉडीना टेम्परेचर मां 98.6 फेरनहाइट मां 37 अंश सेल्सियस मां 310 ए केल्विन मां छे अने लास्ट पाणीनुं उत्कलन बिंदु केटला अंश सेल्सियस तापमाने पाणी उकळशे 373 केल्विने 100 अंश सेल्सियस अने 212 फेरनहाइट। तो मित्रों एग्जाम मां सीधा प्रश्न पूछाय के अंश सेल्सियस मां पाणीनुं ठार बिंदु केटलुं फेरनहाइट मां पाणीनुं उत्कलन बिंदु केटलुं फेरनहाइट मां मानव शरीरनुं तापमान केटलुं अंश सेल्सियस मां केटलुं तो आ जुदा जुदा रिलेशनशिप माटे आपणे आ वेल्यू याद राखी शकीए छीए। हवे सूत्रो माटेनी वात जोईए आना माटेना सूत्रो मित्रों અને એ સૂત્ર માટેનો સંબંધ શું છે કઈ રીતે ડેવલપ કરવામાં આવે કઈ રીતે શોધવામાં આવે તે તાપમાન દર્શાવતા સૂત્રો બે સૂત્રો છે મિત્રો અંશ સેલ્સિયસ અને કેલ્વિન વચ્ચેનો સંબંધ જેમ કે અંશ સેલ્સિયસ અને કેલ્વિન માટે આપણે લખીએ કેલ્વિન બરાબર સી પ્લસ 273 અંશ સેલ્સિયસમાં 273.15 અથવા તો 273 મિત્રો એડ કરીએ તો અંશ સેલ્સિયસ ના ટેમ્પરેચર ને આપણે કેલ્વિન માં રૂપાંતર કરી શકીએ છીએ। આ કેલ્વિન માં રૂપાંતર માટેની વાત જેમ કે એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ કિંમત આપણને આપી હોય 10 અંશ સેલ્સિયસ બરાબર ખાલી જગ્યા કેલ્વિન થાય તો આની અંદર મિત્રો આપણે કિંમત મૂકવાની 10 પ્લસ 273 બરાબર 283 કેલ્વિન થશે। सेम 25 अंश सेल्सियस बराबर केल्विन लखवा होय तो आपणे केना सूत्रमां 25 प्लस 273 करीशुं मित्रों तो 298 केल्विन मळशे जे सामे आपणे मापेलुं रीडिंग छे 25 = 298 केल्विन थशे। तो आ फर्स्ट रिलेशनशिप छे खूब ज सरळ के केटला अंश सेल्सियस थाय परंतु मित्रों केल्विन आपेलू ने अंश सेल्सियस गोतू हो तो आ सूत्र ने अपने आ रीते फेरवी ने लखीशु मित्रों आ सूत्र ने अपने अंश सेल्सियस ने सूत्र नो करता बनावो छे तो के माइनस 273 करवाना के माइनस 273 तो अंश सेल्सियस में किंमत आपने प्राप्त थशे। जेम के अपने एक एक्जाम्पल लीए एक्जाम्पल नंबर 1 473 केल्विन बराबर खाली जगह अंश सेल्सियस तो मित्र आपणे अंश सेल्सियस बराबर लखी सकीए के नी किंमत 473 छे माइनस 273 अंश सेल्सियस अथवा तो 273 बाद करवाना तो आपणे प्राप्त थशे 200 अंश सेल्सियस 473 माथी 273 बाद करो सिंपली तो आपणे किंमत प्राप्त थाय। तो प्रथम आपणे रिलेशनशिप मित्रों जोयो केल्विन माथी अंश सेल्सियस कई रीते रूपांतर करी शकाय सेम अंश सेल्सियस माथी केल्विन मां कई रीते रूपांतर करी शकाय। सेकंड रिलेशनशिप मित्रों आपणे जोईए अंश सेल्सियस अने फेरनहाइट वच्चेनो संबंध चलो बोर्ड पर पोज करीने लखी लो। आगळ आपणे फेरनहाइट अने अंश सेल्सियस वच्चेना संबंधनी वात करीए अत्यारे आपणे अंश सेल्सियस अने केल्विन वच्चेना संबंधनी वात करीए। सेकेंड मित्रों आपणे जोईए अंश सेल्सियस अने फेरनहाइट माटेनी वात
एना माटेनुं सूत्र छे के फेरनहीट बराबर फेरनहीट एफ बराबर 9/5 सी प्लस 32 एक रिलेशनशीप आने जुदा जुदा स्वरूपे मित्रों आम पण लखी शकाय छे आ एक स्वरूप थयुं सेकेंड आपणे जोईए फेरनहीट बराबर 1.8 अंश सेल्सियस प्लस 32 आ रीते पण लखी शकाय छे मित्रों आ रिलेशनशीप ने आपणे अंश सेल्सियस में रूपांतर करव होय तो अथवा अंश सेल्सियस जो आपणे शोधवानुं के तो आ सूत्र ने फर्स्ट आपणे स्थानफेर करिए तो उ थशे आ 5 आना गुणाकार में जशे एटले 5 आया आवशे फेरनहीट आ सी प्लस 32 जमणी बाजू छे ए डाबी बाजू लखी एटले माइनस 32 थई जाय અને આ 9 જે છે એ છેદમાં આવે ઇઝ ઇક્વલ ટુ અંશ સેલ્સિયસ ફરીથી આપણે શું કર્યું આ 9 ના છેદમાં 5 છે તો 5 ને ઉપર ગુણાકારમાં લઈ ગયા આ 9 ને ભાગાકારમાં લઈ ગયા પછી આ પ્લસ 32 છે એને ડાબી બાજુ લઈ ગયા તો માઇનસ થયા એટલે આપણે લખી શકીએ 5f માઇનસ 32 ડિવાઇડ બાય 9 ઇઝ ઇક્વલ ટુ અંશ સેલ્સિયસ અને મિત્રો જો આને આપણે रूपांतर करव हो आ सूत्र ने तो आप रूपांतर कर सौ प्रथम अपने अंश सेल्सियस ने आ रीते लखो एफ माइनस 32 करवानो एफ माइनस 32 माइनस करी गया बराबर अने 1.8 जे मित्रों ए आ गुणाकार में से जोवाना गुणाकार में से तो आ भागाकार में 1.8 आ रीते अपने रिप्रेजेंट कर सकिए तो आ चार सूत्रों से मित्रों एने अलग करवा માટેના અથવા તો દર્શાવવા માટેના એમસીક્યુ ની અંદર પૂછે કે કયો સાચો સંબંધ ફેરનહીટ અને અંશ સેલ્સિયસ વચ્ચેનો નથી તો ત્રણ સાચા સ્વરૂપ આપેલા હોય એક સ્વરૂપ ખોટું હોય જે આપણે ખોટો સંબંધ પસંદ કરવાનો થશે તો આ રીતે એમસીક્યુમાં આ ટોપિક પૂછાઈ શકે છે તાપમાનના કન્વર્ઝનમાં પણ પૂછાઈ શકે છે હવે આપણે બે ના એક્ઝામ્પલ એક એક એક્ઝામ્પલ બંને પેટર્નના જોઈ લઈએ જેમ કે આપણે કન્વર્ટ કરવું છે મિત્રો કન્વર્ઝન આપણે લઈએ કે ફેરનહીટમાં આપણને એક હોય કે ફેરનહીટ બરાબર કેટલા અંશ સેલ્સિયસ જેમ કે આપણને કે મિત્રો 7 અથવા તો 77 ફેરનહીટ બરાબર ખાલી જગ્યા અંશ સેલ્સિયસ ચાલો આ સૂત્ર આપણને કીધું આ કન્વર્ઝન કીધું તો એ કન્વર્ઝન માટે આપણે આ કિંમત કેટલી ઊંચું સૂત્રમાં 77 પછી 9/5 એને ગુણ્યા સી પ્લસ 32 તો મિત્રો આપણે શું કરવાનું 77 આ માઇનસ 32 આ લાવવાના છે એને ગુણ્યા ઉપર 5 આપણે લખીશું આ 5 ગુણાકારમાં આવશે 9 તેના ભાગાકારમાં આવશે ઇઝ ઇક્વલ ટુ અંશ સેલ્સિયસ લખાય આ મિત્રો જુઓ તો 40 જવાબ વધશે બરાબર 45 જવાબ વધશે અને અહીંયા આવશે એ 5 કારણ કે 40 ને 30 70 70 ને 7 77 માંથી 2 એટલે 45 વધ્યા એને ગુણ્યા 5 અને આવશે 9 બરાબર અને સી અહીંયા ફરીથી આપણે લખીએ તો કેટલા જવાબ આવશે 9 બરાબર 5 આવશે અને 5 ગુણ્યા 5 25 જવાબ મળે તો આ રીતે આપણે મિત્રો 25 અંશ સેલ્સિયસ કિંમત તરીકે મેળવ્યું જયારે 77 અંશ સેલ્સિયસ ફેરનહીટ હોય ત્યારે 25 અંશ સેલ્સિયસ જવાબ મળે એક કન્વર્ઝન આ હવે અંશ સેલ્સિયસ આપે તો ફેરનહીટ એ કન્વર્ઝન અને પછી એક માસ્ટર માઇન્ડ ટ્વિસ્ટેડ સ્વરૂપનું જે કેમેસ્ટ્રીની રિયાલિટી એ છે એ કન્વર્ઝન આપણે જોઈએ જે એક્ઝામમાં ટ્વિસ્ટ સ્વરૂપે પૂછાયું તો 5માં 6માં 7માં કે 10માં 9માં ધોરણના છોકરાને પણ આવે પણ 11 સાયન્સ ના બેઝ માં જે ટ્વિસ્ટેડ કરશે એ ફોર્મ ની આપણે વાત કરીશું ચાલો તો બોર્ડ પર તમે નોંધી લો આગળ આપણે વધીએ એક હજી પ્રેક્ટિસ લઈએ એક્ઝામ્પલ મિત્રો ફેરનહીટ આપેલું તું ફેરનહીટ શોધવાનું કે તો અંશ સેલ્સિયસ આપે તો કેટલો જવાબ આવે એના માટેની વાત જેમ કે આપણને કહે છે કે 37 અંશ સેલ્સિયસ બરાબર કેટલા ફેરનહીટ અંશ સેલ્સિયસ આપે છે ને ફેરનહીટ શોધવાનું છે કિંમત છે આપણી પાસે 37 અંશ સેલ્સિયસ બરાબર ખાલી જગ્યા ફેરનહીટ
तो आ सूत्र नी अंदर सीधी किंमत मूकी मित्रों फेरनहीट आपणे फाइंड आउट करवानुं छे। फेरनहीट बराबर 9 एना छेद में 5 एने गुणा 37 प्लस 32 तो आपणे करवानुं बराबर। अने आनो जवाब सादु स्वरूप थी आपणे मेळवशुं मित्रों तो 98.6 एटलो आपणे जवाब मळशे। 98.6 एटलो जवाब आपणे मळशे। हवे डायरेक्ट छे ने एक एवं एक्जाम्पल जोईए जेनाथी तद्दन विरुद्ध होय अथवा तो अलग होय अथवा आ फॉर्म्युला अने पेली फॉर्म्युला बन्ने फॉर्म्युला ने मिक्स करीने जवाब आवतो होय जे आपणो ट्विस्ट स्वरूप थशे अने एवी ज प्रेक्टिस आपणे मित्रों करवानी छे। एक्जाम में एवा क्वेश्चन वधारे आवशे बराबर। जोईए रकम आपणने एवुं कहे छे के मित्रों 473 केल्विन छे अथवा तो केल्विन में टेम्परेचर आपी अने पूछे छे फेरनहीट तो केल्विन में जरे टेम्परेचर हो फेरनहीट में फाइंड आउट करव तो आप पेली रकम कई शोधवी पड़े किंमत अन सेल्सियस जो अन सेल्सियस हो तो ने तो आप किंमत मेळवी शकीए छे। जेम के आपने आवी रकम की 373 केल्विन बराबर 373 केल्विन बराबर खाली जगह फेरनहीट थाय तो आ मित्रों तुम खास आने ऑब्जर्व करो ने तो आप एवं जोई सकीए छे के आ रकम नी अंदर डायरेक्टली एक पण सूत्र ने वापरी शकातो नथी सीधू एवं एक पण सूत्र नथी जे फेरनहीट अने केल्विन में रूपांतर करे तो आपणे बे सूत्र नो उपयोग करीशुं। फेरनहीट अने अन सेल्सियस वच्चे संबंध छे केल्विन अने अन सेल्सियस वच्चे संबंध छे तो फरीथी आपणे याद करीए के केल्विन सूत्र शोधवा माटे आपणे केल्विन टेम्परेचर मापवा माटे आगळना सूत्र आपणे जोई गया छे के सी प्लस 273 आपणे करवा पड़े बराबर। सी प्लस 273 ए शोधवू पड़े पण आपणे जोईए छे शुं अन सेल्सियस एटले अन सेल्सियस ने सूत्र नो करता बनावो तो अन सेल्सियस बराबर के माइनस 273 थाय केनी किंमत आपी छे 373 माइनस 273 इज इक्वल टू 100 अन सेल्सियस आपणे अन सेल्सियस मां टेम्परेचर मेळवी लीधुं अन सेल्सियस बराबर आपणे जवाब मेळवी लीधो। हवे तो इजी थई गयुं मित्रों जो अन सेल्सियस होय तो सीम्पली आपणे फेरनहीट ने शोधी शकीए छीए। हवे जोईए फेरनहीट माटेनी वात फेरनहीट इज इक्वल टू फॉर्म्युला छे आपणी पासे 9 बाय 5 इंटू सी प्लस 32 हवे 9 बाय 5 इंटू 100 प्लस 32 आ किंमत मूकीए मित्रों एटले आपणने जवाब मळे। जो एनु साडू छोडो 9 बाय 5 लो एटले 20 50 થશે મિત્રો એટલે 9 ઇન્ટુ 20 પ્લસ 32 આ 9 ગુણ્યા 2 કરો એટલે 18 અને 1 શૂન્ય મૂકી દેવાનું સાદો દેશી હિસાબ એટલે 180 થાય પ્લસ 32 જોડી દેવાનું 180 માં 3 નાખો ને 20 ના ભલે 200 અને પછી 12 વધાર એટલે 212 ફેરનહીટ માં આન્સર મળે 212 આ ફેરનહીટ માં આન્સર મળે। તો મિત્રો બસ આજના લેક્ચરમાં આટલી જ વાત 11 સાયન્સ માં આપણે ભણવાની હતી। આગળ આપણે મળીશું રાસાયણિક સહયોગીકરણના નિયમો એનો સ્ટડી કરશું। સંપૂર્ણ કન્ટેન્ટને મસ્ત મજાની રીતે તમે તૈયાર કરજો નોંધ પોથીમાં બુકમાં બોર્ડવર્કની બુક લખજો અને ખાસ એને તૈયાર કરજો। કાંઈ પણ ક્વેરી હોય ન સમજાય તો તમે કોમેન્ટ બોક્સમાં તમારા ક્વેશ્ચન મૂકી શકો છો। ટાટા બાય બાય સી યુ બેસ્ટ ઓફ લક એન્જોય ડે।